हेलो फ्रेंड्स, तमाરું स्वागत है मारा किचन में। तो आज આપણે બનાવીશું સેવૈયા ખીર। જો ઘરે મહેમાન આવે કાં તો કોઈ સ્વીટ રેસીપી ખાવાનું મન થાય તો આ રેસીપી ફટાફટ બની જાય છે। તો સૌપ્રથમ તેના માટે જોઈશે 1 કપ ખાંડ, 1 કપ સેવૈયાની ઝીણી સેવ, 2 ચમચી ઘી, 1 ઇલાયચીનો ભૂકો, કટ કરેલા કાજુ, બદામ અને 500 ml દૂધ। હવે સૌપ્રથમ એક પેનમાં 2 ચમચી ઘી નાખી અને તેમાં સેવૈયાની સેવ નાખી બરાબર શેકવી। સેવ બ્રાઉન કલરની થાય ત્યાં સુધી તેને હલાવતા રહેવું। સેવનો કલર બ્રાઉન કલરનો થાય અને સરસ મજાની સુગંધ આવવા લાગે ત્યારે 500 ml દૂધ ઉમેરી તેને ઉકાળવું। હવે તેમાં 1 કપ ખાંડ નાખી બરાબર હલાવતા રહેવું। ત્યારબાદ દૂધમાં હુંફાળો આવી જાય એટલે તેમાં ઇલાયચી પાવડર, કાજુ, બદામની કતરણ નાખી હલાવતા રહેવું। ત્યારબાદ દૂધ ઉકળી જાય એટલે તેને નીચે ઉતારી લેવું અને બાઉલમાં સર્વ કરવું। બાઉલમાં તેને સર્વ કરી કાજુ બદામથી ગાર્નિશ કરી સર્વ કરવું। તો તૈયાર છે સેવૈયા ખીરની રેસીપી। તો તમને આ રેસીપી કેવી લાગી તે કોમેન્ટમાં જરૂર જણાવજો। વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો।